મારું નામ S.D.VEGADA છે। આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન પાઠ 5 ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો જે બોર્ડની અંદર આપણે 5 માર્કનું જે છે એનું ભારણ કરાયેલું છે અને પૂછાય છે આપણે જેમાં આજે આપણે ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસા વિશે જે છે આપણે અભ્યાસ કરવાનો છે કે જેની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે જે સંશોધનો થયા છે એ વિશ્વના દેશો જે છે એકબીજાથી કેવા આવ્યા છે આપણે નજીક આવ્યા છે જેમાં જે દ્રષ્ટિકોણની વાત કરીએ તો પહેલાના લોકોને જે છે સંદેશા વ્યવહાર માટે જે છે એક ગામથી બીજે ગામ જવા માટે જે છે ઘણી તકલીફો જે છે વેઠવી પડતી હતી। અત્યારના સમયની વાત કરીએ તો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિકાસ થતો જોવા મળ્યો એની સાથે આપણે દ્રષ્ટિકોણથી વાત કરીએ તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જે છે વાહન વ્યવહારની સુવિધાઓ જે છે ત્યાર પછી સંદેશા વ્યવહાર માટે સોશિયલ મીડિયાઓ જે છે આ બધી વસ્તુઓનો જે છે ભરપૂર પ્રમાણમાં જે છે વિકાસ થતો જોવા મળ્યો છે। એમ જ આપણે દેશ વચ્ચેના અંતરો પણ જે છે પહેલાના સમયમાં જે છે એક ગામમાંથી બીજા ગામમાં જવું હોય તો પણ આપણે જે છે ઘણી મુશ્કેલીઓ વેઠવી પડતી હતી। હાલીને જવું પડતું, બળદગાડું હોય તો બળદગાડા દ્વારા જવું પડતું। અત્યારના સમયની અંદર વાત કરીએ તો એક ગામથી બીજે ગામ તો ત્યાં એક દેશમાંથી બીજા દેશમાં જવા માટે પણ અત્યારે વાહન વ્યવહારની સુવિધાઓ જે છે એરલાઇન્સ થી માંડીને બધી વસ્તુઓ વાહન વ્યવહારની અંદર જોઈએ તો ઘણી બધી વિકાસ થતો જોવા મળ્યો છે। વિશ્વના તમામ દેશો જે છે આ બાબતને જે છે સહયોગ જે છે ખૂબ જ વધતો જોવા મળ્યો છે। આવા નવા અભિગમો જે છે આપણને ઉદ્ભવ્યા જે છે જોવા મળ્યા છે। આ રીતના જે છે વિશ્વના દેશો જે છે એકબીજા દેશો વચ્ચે જે છે વિશ્વ શાંતિ અને સહઅસ્તિત્વ જે છે એ અભિમુખને ધ્યાનમાં રાખીને જે છે કાર્યો કરતા જોવા મળે છે। આવી જ રીતના આપણે જે છે વિજ્ઞાન અને ટેકનોલોજી આ શબ્દો બે જે છે અલગ છે, ખરેખર બે શબ્દો જે છે અલગ છે તે છતાં પણ આ બે શબ્દો જે છે એકબીજાને મળતા જોવા મળે છે અને બે પર્યાયી શબ્દો જે છે એકબીજાને મળી આવતા હોય એવું જોવા મળે છે। આપણે પહેલાનો મુદ્દો જોઈએ તો પ્રાચીન ભારતનો વિજ્ઞાનના ક્ષેત્રે વારસા વિશે જે છે આપણે પહેલી બાબત જે છે એ સમજીએ। હવે પ્રાચીન ભારતનો વિજ્ઞાનના ક્ષેત્રે જે છે વારસો જે છે એ વિશે આપણે ડિટેલથી સમજીએ તો પહેલાના ઋષિ મુનિઓ જે છે એમના દ્વારા અમૂલ્ય વારસો જે છે આપણને વિશ્વને આપેલો છે। એમાં આપણે તો જે ભૂમિ ઉપર જન્મી રહ્યા છીએ એવો ભારત દેશ જે છે એ ભારત દેશની અંદર આપણે કલ્પના ન કરી શકીએ એટલા ઋષિ મુનિઓથી માંડીને ભગવાનોના અવતારો જે છે અહીંયા લેવામાં આવેલા છે। પણ આ ઋષિ મુનિઓ જે છે એ ઋષિ મુનિઓ દ્વારા આપણને વિજ્ઞાન ક્ષેત્રે જે છે પુષ્કળ પ્રમાણમાં વારસાના સ્વરૂપમાં જે છે આપવામાં આવેલું છે। જસ્ટ એક્ઝામ્પલ આપણે વાત કરીએ તો કે ધાતુ વિદ્યા, ગણિત વિદ્યા, જ્યોતિષશાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, ભૌતિક શાસ્ત્ર, વૈદ્યક શાસ્ત્ર આવા અલગ અલગ પ્રકારના કેટલાય શાસ્ત્રો દ્વારા આપણને વારસામાં જે છે આ બધી વસ્તુઓ મળેલી જોવા મળે છે। અને આ ઋષિ મુનિઓ જે છે આપણને સિંહ ફળો આપેલો છે। કેવો આપેલો છે? સિંહ ફળો। જે ઋષિ મુનિઓ દ્વારાની વાત કરીએ તો એની અંદર જે છે આપણી સાહિત્ય, કલા, ચૈતન્ય, શિક્ષણ, તત્વચિંતન આવી ઘણી બાબતો જે છે આની અંદરની મહત્વની ભૂમિકાઓ જે છે થતી જોવા મળે છે। આપણે ખરેખર ગૌરવ લેવા જેવી બાબત છે કે ભારત દેશની અંદર આપણો જે છે જન્મ થયેલો જોવા મળે છે। એટલા માટે આપણા અર્વાચીન સંશોધન કાળ દરમિયાન વાત કરીએ તો ભારત જે છે એ એવો દેશ છે જેની વિચારધારાઓની વાત કરીએ તો સાથે સાથે દ્રષ્ટિબિંદુ પણ ધરાવે છે કે જેની અંદર જેટલી કલ્પનાઓ કરીએ એટલી ઓછી છે, કે જેની અંદર આપણે વાત કરીએ પાશ્ચાત્ય દેશોની અંદર પણ જો વાત કરીએ તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જે છે એ ભારત દેશ જે છે ખૂબ જ પ્રમાણમાં આગળ થતો જોવા મળે છે। જેમ આપણે વાત કરીએ તો 4 વેદ છે। કેટલા છે આપણે? 4 વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ અને સામવેદ। આ 4 વેદો દ્વારા આ વેદની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજીની જે ઘણી બધી ખાસિયતો જે છે એની અંદર સામેલ કરવામાં આવેલી છે। બીજી રીતના ભારત જે છે પ્રાચીન વિજ્ઞાનનું તત્વનું સમર્પણ પણ કહેવામાં આવ્યું છે। આ રીતના આપણે જે છે પ્રાચીન ભારતનો વિજ્ઞાનના ક્ષેત્રે વારસો જે છે આપણને મળ્યો છે। એમાં અલગ અલગ પ્રકારની જેમ મેં તમને વાત કરી કે ભાઈ અલગ અલગ શાસ્ત્રો દ્વારા જે છે આપણને ઘણી બધી વસ્તુઓ જે મળી છે એમાંની પહેલી વિદ્યા વિશે વાત કરીએ તો પહેલી વિદ્યા એવી છે કે ધાતુ વિદ્યા। ધાતુ વિદ્યા
ધાતુ વિદ્યા એટલે પ્રાચીન કાળથી ભારતના લોકો જે છે એ ધાતુ વિદ્યા સાથે વ્યવહારિક રીતના જીવનમાં જે છે ઉપયોગ કરતા જોવા મળ્યા છે. આપણે જોઈએ કેવી રીતના, તો કે ભાઈ આપણી જીવન જરૂરિયાતની વસ્તુઓથી માંડીને ઘણી બધી એવી વસ્તુઓ જે છે કે જે અન્ય ધાતુઓ દ્વારા જે છે એના બિન દ્વારા એ વસ્તુઓનું ઉત્પાદન જે છે કે નિર્માણ જે છે એ થતું જોવા મળ્યું છે. જસ્ટ એક્ઝામ્પલ આપણે વાત કરીએ સામાન્ય રીતના, તો કે સુડી એટલે તો કે સોપારી કાપવા માટેની જે આપણે સુડી જે છે એક ધાતુ વિદ્યાનું એક ઉદાહરણ તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી કલાત્મક દ્રષ્ટિની વાત કરીએ તો મૂર્તિ છે, જેને કહે આપણે ભગવાન નટરાજની મૂર્તિ, ત્યાર પછી પશુ પ્રાણી ભગવાન રામની મૂર્તિ, આવી બધી વસ્તુઓ જે છે ધાતુ વિદ્યાના પરિરૂપ જે છે જોવા મળે છે. ખરેખર આ બધી વસ્તુઓ જે છે એ ભગવાન બુદ્ધની પ્રતિમા પણ જે છે એ ધાતુ વિદ્યાનો એક શ્રેષ્ઠ નમૂનો જે છે એ જોવા મળે છે. ચેન્નઈના સંગ્રહાલયમાં સચવાયેલો આંતરરાષ્ટ્રીય નૃત્ય કલાની વાત કરીએ તો એ પણ એક શ્રેષ્ઠ નટરાજ જે ભગવાનની જે મેં વાત કરી તમને, એનું શિલ્પ જે છે એ ધાતુ વિદ્યાનો શ્રેષ્ઠ નમૂનો જોવા મળે છે. ત્યાર પછી એનું બીજું આવે છે રાસાયણ વિદ્યા. કેવી? રાસાયણ વિદ્યા. હવે રાસાયણ વિદ્યા એટલે તમે બધા પરિચિત જ છો. રાસાયણ વિદ્યા એટલે તો કે રાસાયણિક તત્વો દ્વારા કે જે પ્રાયોગિક ની અંદર પ્રયોગશાળાની અંદર જે કાંઈ સંશોધનો કરવામાં આવે છે એવું એને જેને કે રાસાયણિક વિદ્યા તરીકે જે છે આપણે ઓળખીએ છીએ. રસાયણ શાસ્ત્ર એક પ્રાયોગાત્મક વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. જસ્ટ એક્ઝામ્પલ તરીકે જોઈએ તો ભાઈ કોઈ પણ કૃષિ છે તો કૃષિના બીજનું નિર્માણ કરવા માટે કે એનું ઔષધિનું કોઈ પણ ઉચ્ચારણ કરવા માટે જે છે તો એના તત્વોનું સંશોધન કરવામાં આવે છે. ત્યાર પછી ખનિજ હોય કે કોઈ પણ ઉત્પાદન કરવામાં આવતી, કોઈ પણ નિર્માણ કરવામાં આવતી વસ્તુઓ જે છે આ બધી સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને જે છે રાસાયણિક વિદ્યા જે છે એ ઔષધિના નિર્માણમાં ઉપયોગી થતી જોવા મળી છે. રાસાયણ શાસ્ત્રીઓમાં વાત કરીએ તો નાલંદા વિદ્યાપીઠ જે છે એનો શ્રેષ્ઠ નમૂનો છે કે જે બૌદ્ધ આચાર્ય નાગાર્જુનના રાસાયણના આચાર્ય તરીકે જે છે એ માનવામાં આવે છે. રાસાયણિક વિદ્યા જે છે એ રસ રત્નાકર અને આરોગ્ય મંજૂરી જેવા પુસ્તકો જે છે એમના દ્વારા લખવામાં આવેલા છે. આચાર્ય નાગાર્જુન વનસ્પતિ ઔષધિઓની સાથે રાસાયણિક ઔષધિઓ જે છે વધારવા માટેના પણ જે છે પરિબળો જે છે જોવા મળે છે. નાલંદા વિદ્યાપીઠની વાત કરીએ તો આ નાલંદા વિદ્યાપીઠ જે છે રસાયણ વિદ્યાના અભ્યાસ અને સંશોધન માટે પોતાની અલગ અલગ રાસાયણિક જે ભઠ્ઠીઓ જે છે એનો વિકાસ કરતો જોવા મળ્યો છે. આમ રાસાયણિક વિદ્યા જે છે એની ઉત્કૃષ્ટતા જે છે એ ધાતુઓ છે એ બધી વસ્તુઓ જે છે એનું નિર્માણ જે છે એ રાસાયણિક વિદ્યાની અંદર થતું જોવા મળે છે. આપણે ફોર એક્ઝામ્પલ તરીકે જોઈએ ભગવાન બુદ્ધની મૂર્તિ. આ મૂર્તિનું જે નિર્માણ જે છે એ બનાવવામાં આવેલી છે એ દ્રષ્ટિકોણથી વાત કરીએ તો એ કેટલા ફૂટની બનાવવામાં આવેલી છે? તો 7.1 ઊંચી અને 1 ટનના વજનની સાથે તામ્ર મૂર્તિ જે છે સુલતાનગંજ જે બિહારમાંથી આવેલું જે છે ત્યાં આ જે મૂર્તિ જે છે એનો વિકાસ થતો જોવા મળ્યો છે. આમ આ મૂર્તિ જે છે એ 18 ફૂટ જે છે એ ઊંચી ભગવાન મૂર્તિ જે છે બુદ્ધની બનાવવામાં આવી છે. નાલંદામાંથી મળી આવેલી છે. 7 ટન તેમનો વજન છે. 24 ફૂટ સમ્રાટ ચંદ્રગુપ્ત વિશ્વગુપ્ત બીજો જે ચંદ્રગુપ્ત મૌર્ય વિક્રમાદિત્ય જે છે એમણે નિર્માણ કરાવેલું છે. આ રીતના હજી સુધી જે છે વરસાદ તાડ કે તડકો કે કોઈ પણ વસ્તુ જે છે આટલા વર્ષો થયા છે તે છતાં પણ જે છે આ ભગવાન બુદ્ધની મૂર્તિ જે છે એ કટાયેલી જોવા નથી મળી. હવે પછીના આપણા નેક્સ્ટ પીરિયડની અંદર આપણે વૈદિક વિદ્યા શૈલ્ય ચિકિત્સા વિશે જે છે આપણે સમજવાનું છે. જેની અંદર જે છે વૈદિક ચિકિત્સા શૈલ્ય જે છે એની અંદર શું આવશે? ઋષિ મુનિઓ દ્વારા જે જડીબુટ્ટીઓ જે છે બનાવવામાં આવી છે, વનસ્પતિઓમાંથી દેશી ઔષધિઓ જે છે બનાવવામાં આવ્યા છે, એ વિશે આપણે જે છે નેક્સ્ટ પીરિયડની અંદર જે છે ડિટેલથી આપણે સમજીશું.